सहगण रघुनाथन्वितं तं सजीवं सात्वितं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादानं सहगण ललिता श्री विशाखान्ताच नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे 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 कृष्ण। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। तो आज આપણે છેલ્લા 6 અધ્યાયમાંનો 13મો અધ્યાય લેશું। આપણે ગઈકાલ સુધી આપણે 12 અધ્યાય કવર કર્યા। 12મો અધ્યાય હતો ભક્તિ યોગ અને આજે આપણે 13મો અધ્યાય લેશું જેનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે ક્ષેત્ર શું છે અથવા ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્રજ્ઞનો એટલે ક્ષેત્રનો જાણકાર કોણ છે। અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ બતાવશે કે કેવી રીતે આપણે આ પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ અને એક પુરુષ તરીકે આપણે કેવી રીતે આ બધાના સંસર્ગમાં આવીને બધી ઈચ્છાઓ કેળવીએ છીએ અને એના સંગાથમાં આવીને કેવા અલગ અલગ ટાઈપના બધા આપણા અંદર ભાવો પ્રગટે છે। અને એની અંદર સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ ચેતના એટલે કે જે આત્મા અથવા પરમાત્માનો આપણા હૃદયમાં જે વાસ થયેલો છે આ બધી ચીજની ત્રણેય ચીજ વચ્ચે શું ઇન્ટરકનેક્શન છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવશે। એટલે કે ભૌતિક પ્રકૃતિ, પછી કેવી રીતે આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, કાર્યમાં પ્રવૃત્ત થયા પછી કેવી રીતે આપણને રિએક્શન મળે છે, સુખ દુઃખ શાંતિ આ તે બધું મળે છે એ, અને સાથે સાથે આપણા અંદરમાં જે રહેલો આપણે આત્મા અથવા પરમાત્મા છે એનો આ બધી ચીજમાં શું રોલ છે અથવા તો એ કેવો આપણે મહત્વનો ભાગ ભજવે છે એ પણ આપણને બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંપૂર્ણ રીતે સરસ રીતે આપણને આ અધ્યાયમાં જાણવા મળશે। અને એક મહત્વનું જ્ઞાન આપણને આમાંથી મળશે કે ભઈ આપણે જે બધો કર્મ ને બધું કરીએ છીએ એ કોના દ્વારા થાય છે, આપણે કોણ કરે છે, એની પાછળનું રીઝન શું છે, એની પાછળનું કારણ શું છે એ આપણને આ અધ્યાયમાં સૌથી સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે। અને આ અધ્યાય અર્જુનના પ્રશ્નો દ્વારા શરૂ થાય છે। તો પહેલા શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે। અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ એટલે કે પ્રકૃતિ એટલે કે જે આપણે નેચર એન્વાયરમેન્ટ અને પુરુષ એટલે કે ભોગતા એટલે કે જે આપણું આ શરીર ભોગવે છે બધું જે રિએક્શન રૂપે આપણને જે બધું આપણે ભોગવીએ છીએ બે, પછી ત્રીજું ચીજ ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા એટલે કે ક્ષેત્રને જાણકાર ચોથી ચીજ, તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે એટલે કે છઠ્ઠી ચીજ જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું। આ રીતે અર્જુન આ એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને 6 પ્રશ્નો પૂછે છે જે 6 ચીજો વારામાં મારી જાણવાની ઈચ્છા છે અને આ રીતે મને આપ કૃપા કરીને જ્ઞાન પ્રદાન કરો। કઈ 6 ચીજ? સૌ પ્રથમ પેલી પ્રકૃતિ, પછી આપણે પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રનો જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય। જ્ઞેય એટલે કે જ્ઞાનનું આપણે લક્ષ્ય અથવા તો ગોલ અથવા ઓબ્જેક્ટિવ એટલે કે શું કામ આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ એટલે કે આ 6 ચીજ અર્જુન જાણવા ઈચ્છે છે। તો આ ભગવાન શ્રી કૃષ્ણ આ બધા 6 ચીજનો જવાબ આપે છે અને બીજા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપવાનું શરૂ કરે છે। તો કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે।
એટલે આપણે જે આ શરીર એટલે કે આપણું જે આપણને જે દેહ મળેલો જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ ક્ષેત્ર એટલે કે ફિલ્ડ એટલે કે આપણે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. અને આ ક્ષેત્રનો એટલે કે આ ફિલ્ડના જાણનારને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે કે આ જે શરીરને જાણી જાય છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે કે ક્ષેત્રને જાણનારને ક્ષેત્રજ્ઞ કહેવાય. એટલે કે જે આ શરીરને જાણી જાય એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હજી ભગવાન શ્રી કૃષ્ણના બીજા પ્રશ્નનો જવાબ આપતા કહે છે આગળ ત્રીજા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પણ આ બધા જેટલા ટાઈપના બધા શરીરો છે, અલગ અલગ ટાઈપના 84 લાખ ટાઈપના જે બધા દેહો છે, જે બધા પ્રાણીઓ છે, એ બધાના શરીરને પણ જાણનાર છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવાય છે. એટલે કે જે જણ આ બધી ચીજને ડિફરન્ટ તરીકે સમજી જાય છે કે ભાઈ શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે, અને જે પરમ જ્ઞાતા જે છે પરમેશ્વર છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, જે બધાના શરીરને જાણે છે એ અલગ છે. અને આ બધું ચીજના જ્ઞાનને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આને આપણે જ્ઞાન અથવા નોલેજ તરીકે કહેવાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ મારો મંતવ્ય છે. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ચીજની પરિભાષા આપે છે અથવા ડેફિનેશન આપે છે, સંક્ષિપ્તમાં કહે છે. જે પ્રમાણે અર્જુને પૂછ્યું, સૌ પ્રથમ શરીરનું કીધું. શરીર કોને કહેવાય તો કે ક્ષેત્ર, એટલે કે ક્ષેત્ર કોને કહેવાય તો કે આ શરીરને આપણે ક્ષેત્ર કહેવાય. પછી એને જાણનારને શું કહેવાય તો કે ક્ષેત્રજ્ઞ, એટલે કે જે આ શરીરને જાણી જાય છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. અને ત્રીજું ચીજ જ્ઞાન તરીકે શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે બે ચીજના તફાવતને સરસ રીતે જાણે છે કે શરીર અલગ છે અને શરીરનો જાણનાર અલગ છે. આ બે ચીજના તફાવતને સારી રીતે જાણી જાય છે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન. એટલે કે આ 3 ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અત્યાર સુધી સમજાવી એ 3 ચીજને આપણે એક પિક્ચર દ્વારા સમજી લઈએ. તો આપણી સામે અત્યારે એગ્રીકલ્ચરલ ફિલ્ડ અથવા એક ખેતર જેવું આવશે. સૌ પ્રથમ આપણે જોઈએ કે ભાઈ આ ખેતરને સૌથી સરસ રીતે કોણ જાણે? કોણ કહેશે મને આનો જવાબ? કોઈ બી ખેતરને કોણ સરસ રીતે જાણતું હોય? ખેડૂત અથવા તો ખેતરનો માલિક, એવી રીતે, બરોબર? એટલે કે માની લો આ ખેતર, હવે પછી આપની સમક્ષ એક અહીંયા નાનકડો પિક્ચર આવશે. એટલે કે માની લો એક પુરુષ અથવા એક શરીર તરીકે જ એક માણસ તરીકે આપણને દેખાય છે. એટલે કે આને સમજી લઈએ આ કાં તો ખેતરનો માલિક છે અથવા તો ખેડૂત છે. હવે એને આખા શરીર વિશેનું જ્ઞાન હોય, એટલે કે શું આપણે કે ખેતર વિશે જ્ઞાન હોય કે ભાઈ ખેતરનો એરિયા કેટલો છે, એનો શેપ કેવો છે, ચોરસ છે, લંબચોરસ છે, ગોળાકાર છે, અર્ધ ગોળાકાર છે, કેવી ટાઈપનો શેપ છે, કઈ જગ્યાએથી એની જમીન વધારે સારી છે, કઈ જગ્યાએથી એની જમીન ખાડા ખુબડા વાળી છે, કઈ જગ્યાએથી ખેતરમાં અલગ અલગ પાક જે ઉગવે છે એ કેવી રીતે પોતે યુઝ કરે છે. એટલે કે આ ખેડૂતને પોતાની જમીન વિશે સંપૂર્ણ જ્ઞાન હોય. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આપણું આ જે શરીર જે છે એ આપણે ક્ષેત્ર છે. એટલે કે આપણે જે એગ્રીકલ્ચરલ ફિલ્ડની સાથે એક ટાઈપનું આપણા શરીરની કમ્પેરિઝન થાય છે. આપણે હવે આ શરીરનું જ્ઞાતા કોણ છે? આપણે તો આપણા શરીરને સૌથી સારી રીતે કોણ જાણતું હોય? આનો જવાબ બી સહેલો જ છે. આમ તો આપણા શરીરને પોતાના શરીરને સૌથી સારી રીતે કોણ જાણતું હોય? આપણે ખુદ, આપણે પોતે જ જાણતા હોઈએ. એટલે કે હવે આપણે પોતે કોણ છીએ? હવે એ કહો મને. જો આપણા શરીરને આપણે પોતે સૌથી સરસ રીતે જાણતા હોઈએ તો આપણે પોતે કોણ છીએ? આત્મા. આપણે આત્મા છીએ. એકદમ પરફેક્ટ જવાબ આપ્યો. ધન્યવાદ અશોક પ્રભુજી, ધન્યવાદ કૃપાલી માતાજી. એટલે કે આપણે શરીર અલગ છીએ આપણું, અને શરીરના જ્ઞાતા તરીકે કોણ છે તો કે આપણે પોતે, એટલે કે આપણે આત્મા છે. હવે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પછી કહે છે કે વળી એક હું પણ છું. એટલે કે એવી રીતે પછી જોઈએ આપણે. હવે આપણે રાઈટ હેન્ડ સાઈડમાં પિક્ચરમાં એક સર્કલ ટાઈપનું છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો આવશે. એટલે કે આ સૃષ્ટિમાં જેટલા બી આવા જીવો છે, જેટલા બી આવા શરીર છે, એ બધાનો જ્ઞાતા એટલે કે પરમ જ્ઞાતા તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એ રીતે આપણને બીજા અને ત્રીજા શ્લોકમાં આપણને આ ક્લિચ ક્લિયર થાય છે. એટલે કે આના દ્વારા આપણે શું ક્લિયર થઈ ગયું આપણને કે સૌ પ્રથમ આપણું શરીર જે છે એ ક્ષેત્ર તરીકે કહેવાય છે, એ અલગ છે. અને શરીરમાં એટલે કે આપણા હૃદયની અંદર રહેલો જે આત્મા જે છે એ સૌથી સરસ રીતે શરીરને જાણકાર છે. એટલે કે એ ક્ષેત્રજ્ઞ થઈ ગયું આપણે. હવે આ શરીર અલગ, ક્ષેત્રજ્ઞ અલગ. હવે આવા કેટલાય શરીરો હશે અને બધાના પોતપોતાના શરીરના રિસ્પેક્ટિવ ક્ષેત્રજ્ઞ હશે. બધા રીતે જેમ દરેકના હૃદય શરીરની અંદર એક એક આત્મા વસેલો છે, પોતાના શરીરને જાણતો હોય.
પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, એટલે કે આવા જેટલા શરીર છે અને શરીરની અંદર જે રિસ્પેક્ટિવ પોતપોતાના શરીરને જાણનારો જે જ્ઞાતા બેઠેલો છે એ બધાની ઉપર હું પોતે છું. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પરમાત્મા તરીકે હું બધા ક્ષેત્રોને જાણું છું અને બધા ક્ષેત્રજ્ઞને જાણું છું. એટલે જેટલા આપણે જીવાત્મા બધા જે છે બધાને સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે. એટલે કે એવું નથી કે પરમાત્મા આપણે આ દુનિયામાં આવી ગયા પછી આપણે એમની સાથે વિખૂટા પડી ગયા છીએ એટલે આપણે એમની સાથે સંબંધ તૂટી ગયો છે, એવું નથી. ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓળખે છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને જાણે છે અને એ રીતે આપણને એ સમજાવે છે. આજે આપણે ઘણી વાર શું એ છે કે આપણે ભૌતિક દુનિયામાં રહીએ છીએ ત્યારે ઘણા રિલેશન એવા હોય છે કે ભાઈ ચાલ ને હવે તો દૂર થઈ ગયો ને, એટલે કે આઉટ ઓફ સાઇટ આઉટ ઓફ માઇન્ડ. ઘણી વાર આપણે જેમ કે મોબાઈલ બદલીએ તો ઘણા બધા કોન્ટેક્ટ એમાંથી ટ્રાન્સફર ન થાય અને જે આપણને કામ ના હોય કોન્ટેક્ટ આપણે તો ગમે ત્યાંથી મેળવી લઈએ. પછી જે કામના કોન્ટેક્ટ ન હોય આપણે શું જવા દે, છોડ ને, ગયો તો ગયો, હવે કઈ કામ નથી, ભૂલાઈ ગયું, પતી ગયું. એટલે કે આવી રીતે આપણે બધા ભૂલી જઈએ છીએ. પણ ભગવાન શ્રી કૃષ્ણ એ આપણને સરસ રીતે સમજાવે છે કે એ બધાને હું જાણું છું, બધાને યાદ રાખું છું. એટલે કે આવા જેટલા બી, એટલે ભગવાન આપણે બધા એમના જ અંશ છીએ, આપણે એમનાથી જ બધા આપણે આવેલા છીએ, આપણા બધાનો સ્ત્રોત જ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્યારેય ભૂલતા નથી. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ 3 ચીજની પરિભાષા આપણને આપે છે. હજી બાકીની જે 3 ચીજ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તો અહીંયા સુધી આ 3 ચીજ આપણને ક્લિયર થઈ ગઈ, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે જે આપણને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લે સમરાઇઝ તરીકે કહેશે કે આ ચીજ જે સમજી જાય છે એ મને પ્રાપ્ત કરી શકે છે. તો ઇઝ ધીસ આ 3 ચીજ ક્લિયર થઈ ગઈ? ક્ષેત્ર કોણ, ક્ષેત્રજ્ઞ કોણ અને પરમ ક્ષેત્રજ્ઞ કોણ, એટલે કે પરમાત્મા કોણ છે અને કેવી રીતે આપણને જાણે છે, અને આ બધી ચીજને કહેવાય છે જ્ઞાન. તો અહીંયા સુધી ક્લિયર બધાને? હરે કૃષ્ણ. હાજી. ઓકે, ચાલો. બાકી બધા બી જવાબ આપશો તો સારું લાગશે. અશોક પ્રભુજી, શ્રી ઓકે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધાની આપણને કનેક્શન સમજાવે છે. એટલે કે ભૌતિક પ્રકૃતિની સાથે સંસર્ગમાં અને બધામાં આપણું આ શરીર ને બધું કેવી રીતે આવે છે. એટલે કે એક રીતે કહી શકીએ ને આપણા શરીર જે છે ને એની આખી એનાટોમી ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે ક્લિયર કરે છે. તો 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5 મહાભૂતો. ક્યાં 5 મહાભૂતો? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. બરોબર, એકદમ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, એટલે કે આ 5 મહાભૂતો. હવે આ બધા કાઉન્ટ કરતા જાજો. ટોટલ અહીંયા 31 તત્વો આપણને જાણવા મળશે. 24 + 7 એટલે કે 5 આ થયા. પછી મિથ્યા અહંકાર એટલે કે ટાઈપનો ઈગો. પછી બુદ્ધિ 7મી. પછી અવ્યક્ત. અવ્યક્ત એટલે કે શું? તો કે પ્રકૃતિ જે છે આપણને અવ્યક્ત રૂપમાં એની અંદર 3 ગુણો નિયુક્ત થયેલા છે. ક્યાં 3 ગુણો? તો કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ 3 ગુણોને આપણે જોઈ શકતા નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને અવ્યક્ત તરીકે કહે છે. એટલે કે જેને આપણે જોઈ ન શકીએ એ અવ્યક્ત છે. એનો મતલબ એમ નથી કે એનું એક્ઝિસ્ટન્સ નથી, ખાલી ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી, પણ એ છે વાસ્તવમાં, પણ અવ્યક્ત રૂપમાં છે. એટલે કે આને ભગવાન શ્રી કૃષ્ણ એક ચીજ ગણે છે. 3 ગુણોને કેટલાક લોકો પેકેજ તરીકે ગણે છે. પછી 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલે કેવું? તો કે 5 આપણી કર્મેન્દ્રિયો અને 5 આપણી જ્ઞાનેન્દ્રિયો. 5 જ્ઞાનેન્દ્રિયો આપણે જાણીએ છીએ કે ભાઈ આંખ, કાન, પછી નાક, જીભ અને ત્વચા. આ 5 આપણી જ્ઞાનેન્દ્રિયો થઈ ગઈ. અને 5 એવી રીતે આપણે કર્મેન્દ્રિયો છે. એટલે કે જીભથી આપણે બોલીએ છીએ તો ખાઈએ છીએ. પછી આપણા હાથ, પગ અને નીચે આપણી જનેન્દ્રિય અને કુતા. 5 આપણી કર્મેન્દ્રિયો થઈ, એટલે કે 10 પછી કે છે તથા મન. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ મનને પણ એક ઇન્દ્રિયનો પાર્ટ તરીકે ગણે છે. એટલા માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ જયારે 6ઠ્ઠા અધ્યાયમાં સમજાવે છે ત્યારે કે ભાઈ 6 ઇન્દ્રિયોમાં પણ મનને ઇન્ક્લુડ કરી લે છે. 5 + મન તરીકે ગણે છે. એટલે કે ડેફિનેટલી મન પણ અવ્યક્ત છે, પણ ડેફિનેટલી મન છે એકચ્યુઅલી. અને પછી આપણે 5 ઇન્દ્રિય વિષયો, એટલે કે આપણે જે 5 જ્ઞાનેન્દ્રિયો છે એના બધાના વિષય છે, એટલે કે સબ્જેક્ટ છે. એટલે કે આંખને જોવું છે, કાનને સાંભળવું છે, નાકને સૂંઘવું છે, ત્વચાને ગરમી ઠંડીનો અહેસાસ થાય છે, અને જીભને આપણે સ્વાદનો ખબર પડે છે. એટલે કે આ 5 થઈ ગયા આપણા ઇન્દ્રિય વિષયો. અહીંયા સુધી તમે કાઉન્ટ કરશો તો ટોટલ 24 ચીજ થઈ. આપણે 5, 6, 7, 8 અને આ 10, 18 અને આ 19 અને આ 5, 24. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ 24 ચીજ વણાવે છે પહેલા, અને પછી બીજી જે 7 ચીજ છે, આ બધી 24 ચીજોના દ્વારા આપણે પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ. અને જેવા એના સંસર્ગમાં આવીએ છીએ પછી આવી બધી ભાવના, ચેતના, લાગણી, આ બધું ચીજ આપણા મનમાં ઉદ્ભવે છે. એ 7 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે પેલા ઈચ્છા, કંઈક ને કંઈક આપણને ઈચ્છા થાય મેળવવાની, અહીંયા જાઓ, વાં જાઓ, ઓલાને મળી લો, આ ચીજ મળી લો, એવી રીતે. પછી માની લો દ્વેષ, કોઈકનું કંઈક જોઈને આપણા મનમાં દ્વેષ ઉદ્ભવે છે. પછી માની લો કોઈ ચીજ આપણને મળી ગઈ તો સુખ થાય છે.
નથી મળતી તો દુઃખ થાય છે. પછી સંઘાત એટલે કે કોન્ટેક્ટ, આપણે માણસના કોન્ટેક્ટમાં આવીએ છીએ, વસ્તુના કોન્ટેક્ટમાં આવીએ છીએ, જગ્યાના કોન્ટેક્ટમાં આવીએ છીએ. અને ચેતના એટલે કે કોન્શિયસનેસ. અને ધૈર્ય એટલે કે પેશન્સ. એટલે કે આ 7 ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ કીધું, એટલે કે 24 ને 7 31 ચીજ. અને આ 7 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, આ સર્વેને સંક્ષેપમાં એટલે કે ટોટલ પેલા 31 ચીજ થઈ ગઈ, એ કાર્યોના ક્ષેત્ર, એટલે કાર્યોના ક્ષેત્ર એટલે કે આ 24 ચીજ અને તેમની આંતરક્રિયા. એટલે આંતરક્રિયા એટલે કે જેવા આપણે બધાના કોન્ટેક્ટમાં આવીએ અને પછી બધા રિએક્શન ઉદ્ભવ થાય, એને ભગવાન શ્રી કૃષ્ણ આંતરક્રિયાઓના દ્વારા રૂપે કહે છે, અને વિકાર કહેવામાં આવે છે. એટલે કે આ જે 7 ચીજ છે એક ટાઈપના આપણા વિકાર છે. બધા આપણને સુખ, દુઃખ, લાગણી, ચેતના, ધૈર્ય, પેશન્સ, રાગ, દ્વેષ, ક્રોધ, ઈચ્છા, આ બધી ચીજ આપણે જયારે પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ આ 24 ચીજો દ્વારા, ત્યારે આપણા બધામાં આવા બધા વિકારો ઉત્પન્ન થાય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા ક્ષેત્રનું આખું જ્ઞાન આપે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં કહે છે ભૌતિક પ્રકૃતિ, એટલે કે આજે ત્રિગુણી માયાવાળી છે જેમાં ઇન્સ્ટોલ્ડ છે, અને એમાં 3 ગુણો જે છે એને ભગવાન ભૌતિક પ્રકૃતિ તરીકે વર્ણવે છે. તથા જીવોને અનાદિ સમજવાના. જીવો એટલે કે દરેક ટાઈપના જીવો આવી ગયા, 84 લાખ ટાઈપના જેટલા આપણે જાણીએ છીએ. અને કોઈ જે નથી બી જાણતા, અને ઘણા તો આ ગ્રહમાં બી હશે ને ઘણા બીજા ગ્રહમાં બી હશે. એટલે બધુંનો સમાવેશ થઈને 84 લાખ ટાઈપના જીવો બને છે આપણે, અથવા તો અલગ અલગ ટાઈપના દેહ જે આપણે કહીએ એ પ્રમાણે. આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવોને અનાદિ સમજવા. એટલે કે અનાદિકાળથી ચાલ્યા આવ્યા છે. એવું નથી કે ભાઈ આજને આજે કે ક્યારે ગમે તે કઈની કોઈ હિસ્ટ્રી કેવી રીતે મળે છે. આ જેટલા આપણે કહીએ ભગવાન પણ અનાદિ છે, એવી રીતે ભૌતિક પ્રકૃતિ અને જીવોનું પણ સર્જન એમના દ્વારા થયેલું છે, ને એ પણ અનાદિકાળથી ચાલ્યા આવે છે. અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે એની અંદર જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે 7 વિકાર જણાવ્યા, અને ગુણો એટલે કે ભાઈ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એ પણ આપણી અંદરમાં આવે છે. અને એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે પ્રકૃતિના સંગાતમાં જેવા આપણે કોન્ટેક્ટમાં આવીએ છીએ, ત્યાર પછી આપણો સ્વભાવ, આપણા ગુણ બધા કેળવાય છે. આપણે સત્વગુણી બનીએ, રજોગુણી બનીએ કે તમોગુણી બનીએ. અને જેવી રીતે સંગાતમાં એના આવીએ, આપણા ગુણો કેળવીએ, સ્વભાવ કેળવીએ, ઈચ્છાઓ કેળવીએ, અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ, પછી અલગ અલગ ટાઈપના બધા વિકારો આપણી અંદર જન્મે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા 2 ચીજ ક્લિયર કરે છે એકદમ, કે ભૌતિક પ્રકૃતિ અને જીવો બધા અનાદિ છે. અને જે બધા વિકારો જે થાય છે એ પ્રકૃતિજન્ય, એટલે કે પ્રકૃતિના કોન્ટેક્ટ દ્વારા જ આ બધું ચીજ થાય છે. આપણે હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ જેમાં આપણે ચાર્લ્સ ડાર્વિનની એક થિયોરી હતી, જે આપણે ઇવોલ્યુશન થિયોરી તરીકે જાણીએ છીએ. તો એ આપણે આ શ્લોકની સાથે જયારે કમ્પેર કરીએ અથવા સમજવાની કોશિશ કરીએ, તો એ થિયોરી સંપૂર્ણ રીતે ફેલ થાય છે. કારણ કે એ ચાર્લ્સ ડાર્વિનની થિયોરી પ્રમાણે આપણને શું કહે છે, જેમ આપણે મનુષ્યનો દાખલો લઈએ તો મનુષ્યનું કેવી રીતે ઇવોલ્યુશન થયું, તો કે પેલા 4 પગા તરીકે વાંદરા હતા, બંદર તરીકે, પછી આસ્તે આસ્તે એ બધાનું ઇવોલ્યુશન થઈને પછી 2 પગા પ્રાણી થઈ ગયા ને એવી રીતે. તો ડેફિનેટલી એવું નથી. કારણ કે આના પ્રમાણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યા, બધા અનાદિકાળથી ચાલ્યા આવે છે. અને એટલા માટે જ એ ચાર્લ્સ ડાર્વિનની થિયોરી જે છે આજની તારીખમાં બી થિયોરી છે. પહેલા તો ભણાવવામાં આવતી, પણ હવે મેં જોયું આજકાલના તો એ બધા સિલેબસમાંથી બી નીકળી ગઈ છે. કારણ કે સાયન્સમાં શું હોય છે, પેલા થિયોરી બને પછી પ્રિન્સિપલ બને, જ્યારે એને પર એક્સપેરિમેન્ટ થાય અને થોડા ઘણા પુરાવા મળે ત્યારે. અને પછી જયારે એકદમ સંપૂર્ણ રીતે સ્થાપિત થઈ જાય, સચ્ચાઈ સાબિત થઈ જાય, ત્યારે જઈને એ લો બને. પણ એવી રીતે ચાર્લ્સ ડાર્વિનની જે થિયોરી હતી, એ થિયોરી જ રહી છે, નથી પ્રિન્સિપલ બન્યું કે નથી લો બન્યું. અને આજની તારીખમાં તો ટોટલી બધી ડિસ્કાર્ડ કરવામાં આવેલી છે. થિયોરીમાંથી બી બધા સિલેબસમાંથી બી નીકળી ગઈ છે. કારણ કે શું છે, એનું સત્યતામાં ક્યારેય પુરવાર થયું નથી. ક્યાંથી થાય પુરવાર? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે જ કીધેલું છે કે જેટલા જીવો જે છે બધા અનાદિકાળથી ચાલ્યા આવે છે. એટલે કે ઇવોલ્યુશન થિયોરી જરાય એપ્લિકેબલ છે નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે. અને જીવ એટલે કે પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે કે જેમ આપણે જોઈએ ને કે કોઝ અને ઇફેક્ટ, એટલે કે ભાઈ બનીને બહુ ગરમી હોય એની પછી આપણને ઇફેક્ટ શું થાય, તો કે ભાઈ આપણને પરસેવો ઉતરે. બહુ ઠંડી હોય તો આપણને શું લાગે, એ પ્રમાણે આપણે ઠંડી આપણે અનુભવીએ. એટલે કે આપણે કંઈક ને કંઈક એ પ્રમાણેની ઇફેક્ટ તરીકે આપણે બચવાની કોશિશ કરીએ. એટલે કે અહીંયા આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કોઝ અને ઇફેક્ટનું રિલેશનશિપ સમજાવે છે, કે જે આપણે ભૌતિક પ્રકૃતિ અને સર્વ ભૌતિક કારણો, એટલે કે જે આ ભૌતિક પ્રકૃતિઓ છે એ બધાનો પાછળનો કોઝ છે, અથવા તો ડ્રાઇવિંગ ફોર્સ છે.
અને એ પ્રકૃતિના જેમાં સંસર્ગમાં આવીને પછી આપણે બધી ઈચ્છાઓ કેળવીએ છીએ અને એ ઈચ્છાઓ દ્વારા આપણે કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે આ બધી જ કાર્યોમાં પ્રવૃત્ત થવાનું જો આપણે પાછળનું જો કારણ જાણીએ તો એ કારણ શું છે? તો કે ભૌતિક પ્રકૃતિ. હવે કેવી રીતે? તો કે ભાઈ માની લો આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા, આપણે કોઈકના જગ્યાથી સાંભળ્યું કે ભાઈ આ જગ્યા બહુ સારી છે, જોવા જેવી છે, ફરવા જવા જેવી છે, ત્યાં એકવાર તો વિઝિટ કરવું જોઈએ. એટલે પછી શું થાય? આપણા મનમાં ઈચ્છા જાગે, ચાલે એકવાર પ્લાનિંગ તો કરીએ આવતા વેકેશનમાં, નહીં તો એના પછીના વેકેશનમાં ક્યારેક આપણે ત્યાં જવાનું પ્લાનિંગ કરશું. એટલે કે એ આપણું કારણ શું થયું? તો કે આ ભૌતિક પ્રકૃતિ. આ તો જગ્યાનું લીધું. હવે એવી જ રીતે આપણે કોઈ વસ્તુનું લઈએ. માની લો ભૌતિક પ્રકૃતિમાં જે બધી ઘણી બધી ચીજ વસ્તુ અને બધું જે છે એમાંથી આપણને કોઈ ચીજ મેળવવાની ઈચ્છા થઈ કે ભાઈ ચાલો અત્યારે નવો મોબાઈલ નીકળ્યો છે, આ ગાડીનું નવું મોડેલ આવ્યું છે, આપણે એ ગાડી લેવાની આપણે કરીએ, પ્લાનિંગ કરીએ. એટલે કે એના પ્રમાણે આપણને ઈચ્છા કેળવી આપણે, અને એના પછી આપણે એમાં પ્રવૃત્ત થયા કે ભાઈ ચાલો સર્ચ કરીએ આ ગાડી કેવી છે, શું એમાં ફીચર્સ છે, શું એની કોસ્ટ છે, લોન ક્યાંથી મળશે, એવી રીતે બધું કરીને આપણે એમાં પ્રવૃત્ત થયા આપણે. હવે એવી જ રીતે ત્રીજો બી દાખલો લઈએ, કોઈ માણસનો બી લઈએ. માની લો આપણે કોઈ માણસને જોયા અને આપણને એને મેળવવાની ઈચ્છા થઈ કે ભાઈ ના આ સરસ છે, સુંદર દેખાય છે, આમ છે, તેમ છે, લાયક છે, આવી રીતે. હવે એને આપણે પ્રાપ્ત કરવાની કોશિશ કરી, અથવા તો માની લો એ માણસ પાસેથી આપણે ક્યાંક જ્ઞાન મેળવવાની કોશિશ કરી. એટલે કે શું? આવી આપણે ઈચ્છા કેળવી કે ચાલો એ માણસ બહુ જ્ઞાની છે, એની પાસેથી જ્ઞાન મેળવ્યું. એ માણસ બહુ સુંદર છે, એને હું પ્રાપ્ત કરી લઉં અને એનો સવાસ ભોગવું. એટલે કે આવી રીતે બધી આપણે ઈચ્છા કેળવીએ. એટલે કે બધાનું કારણ શું થયું? પેલા આપણું ઇમિડિયેટ રીઝન જો આપણે કહીએ તો પેલા આપણે ઈચ્છા કેળવી. હવે ઈચ્છા શું કામે આપણે કેળવી અને ક્યાંથી આપણે ઈચ્છા કેળવી? તો કે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને આપણે એ બધી ચીજો વિશે કાં તો સાંભળ્યું, કાં તો જોયું, કાં તો અનુભવ્યું. એટલે કે એનાથી પછી આપણા મનમાં ઈચ્છા પ્રગટી. એટલે કે મેઇન જે કારણ જે છે અથવા તો કોઝ છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ભૌતિક પ્રકૃતિ જે છે, પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો. એટલે કે જેટલા બધા કારણો, રીઝનો, ઈચ્છા જે છે, પછી કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ, એ બધાનો હેતુ છે આપણે ભૌતિક પ્રકૃતિ છે. અને પછી હવે એની ઇફેક્ટ આપણે જાણીએ. એટલે કે આ બધું કારણ બન્યું, હવે એની ઇફેક્ટ શું થાય છે? અને જીવ એટલે કે પુરુષ આ જગતના વિવિધ સુખો તથા ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે કે માની લો આપણની જગ્યા આપણે જોઈ આવ્યા, ફરી આવ્યા, ત્યાં જઈને તો આપણને આનંદ થયો. કોઈ માણસને આપણને મેળવવાની ઈચ્છા થઈ તો આપણને થોડીક વાર માટે આનંદ થયો, પછી આપણને દુઃખ થયું. પછી કોઈ વસ્તુ આપણે પ્રાપ્ત કરવાની કોશિશ કરી, વસ્તુ તો મળી ગઈ, પાછી માની લો વસ્તુ તૂટી ગઈ તો પાછું આપણને દુઃખ થયું. એટલે કે આવી રીતે આપણને જેની ઇફેક્ટ જે છે એ રીતે આપણને પુરુષ જે એટલે કે જીવ એટલે કે આપણે શરીર રૂપે આપણે બધી એની ઇફેક્ટ આપણે ભોગવીએ છીએ. સુખ દુઃખ, આપણે ધૈર્ય, રાગ, દ્વેષ બધું ન મળે તો ઘણી વાર આપણને દ્વેષ બી થાય છે. જો ઓલાએ કેવી રીતે મેળવી લીધું, મેં જવાનું પ્લાનિંગ કર્યું હતું, મેં મેળવવાની ઈચ્છા કરી પણ મારું થયું નહીં. એટલે કે પછી કંઈક ને કંઈક આવો દ્વેષ બી ઉત્પન્ન થાય. એટલે કે આ બધા ભગવાન શ્રી કૃષ્ણ જે આગળના શ્લોકોમાં બતાવ્યું, જે 7 ચીજ છે જે વિકાર તરીકે છે, એના બધાનું દુઃખો સુખ દુઃખો ભોગવવાનું કારણ આપણે બનીએ છીએ. એટલે કે કોઝ અને ઇફેક્ટનું રિલેશનશિપ શું છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોક દ્વારા ક્લિયર કરે છે. હવે પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એને આગળ વધારતા કહે છે કે હવે આની લાંબા ગાળે શું ઇફેક્ટ થાય છે, અથવા તો લાંબા ગાળા મીન્સ કે આવતા જન્મમાં શું ઇફેક્ટ થાય છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો 22મા શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે નાનપણથી મોટો થાય ત્યાં સુધી પ્રકૃતિના સંસર્ગમાં તો રહેવાનો જ છે. એટલે પ્રકૃતિના સંસર્ગમાં રહીએ છીએ એટલે કે ત્રિગુણી માયાના હેઠળ આવી જ જાય છે, એના પ્રભાવ હેઠળ આવી જ જાય છે, નિયંત્રણ હેઠળ આવી જ જાય છે, અને એ રીતે અલગ અલગ ઈચ્છાઓ અને કાર્યોમાં એમાં પ્રવૃત્ત થાય છે અને પોતાનું જીવન જીવે રાખે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને પછી હવે આગળ કહે છે આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એટલે કે ફરીથી આવી રીતે ભગવાન ક્લિયર કરે છે કે એ જે જીવન જીવે છે એ કેવી જીવન જીવે છે, એનું ડિટરમાઇનિંગ ફેક્ટર શું છે? તો કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને કેવા ભાવો અને કેવા ગુણો પોતાની અંદર પ્રગટાવે છે, એ રીતે એ પોતાનું જીવન જીવે છે એના કોન્ટેક્ટમાં રહીને. અને એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. એટલે કે જે રીતે પછી કર્મમાં પ્રવૃત્ત થાય છે, જેવી ઈચ્છાઓ કેળવે છે, જેવા એના ગુણો હોય છે, અને એવી રીતે આગલો જન્મમાં એની ગતિ ડિટરમાઇન કરે છે કે પોતે કેવું જીવન જીવો, કેવા કર્મ કર્યા.
સારા ને બધા કર્યા હોય તો કદાચ હોઈ શકે મનુષ્ય જીવન મળે, અને કદાચ જો ઓર સારા આધ્યાત્મિક કર્મ કરેલા હોય તો મુક્તિ અને મોક્ષ પ્રાપ્ત કરી શકે. પણ જો બીજી રીતે જીવેલો હોય તો કદાચ નીચલી યોનિમાં બી જઈ શકે. જેમ આપણે જોયું કે ભાઈ ભરત મહારાજ મરતી વેળા કેવળ હિરણના ભાવો લઈને મરે છે, આવતા જન્મમાં એમને હિરણનો જન્મ મળે છે. એટલે કે આવા બધા દ્રષ્ટાંત આપણી સામે છે કે આવી રીતે આપણે પોતાનું જીવન કેવું જીવીએ છીએ એ જ ડિટરમાઇન કરે છે કે ભાઈ આપણો આગલો જન્મ કેવો થશે, કઈ યોનિમાં આપણે જન્મ. મનુષ્ય જીવન મળશે, પ્રાણીનું મળશે, પક્ષીનું મળશે, જળચર પ્રાણીનું મળશે, કે નાના નાના કીટાણુઓનું જીવન મળશે. આપણને કેવું જીવન મળશે આ બધું એના ઉપરથી આપણે ડિટરમાઇન થાય છે. કેવા ભાવો, કેવી ઈચ્છાઓ લઈને આપણે મૃત્યુ પામીએ છીએ. પછી આ બધું કીધા પછી ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે, છતાં એટલે કે આ બધું એટલે કે ઇન્સ્પાઇટ ઓફ ધેટ આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે. એટલે કે ડેફિનેટલી આ શરીર રૂપે આપણે બધું ભોગવીએ છીએ, પણ એક બીજો ભોગતા જે છે જે પરમેશ્વર તરીકે કહે છે અને કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. એટલે કે જ્યારે આપણે આ બધી ચીજોમાં આપણે કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ છીએ ત્યારે આપણી અંદર જે સર્વોપરી પરમાત્મા જે છે, સર્વોપરી ઈશ્વર જે છે, એમનો રોલ શું છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને ક્લિયર કરે છે અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. તો કે એમનો રોલ શું, તો કે પહેલા સાક્ષી અને પછી અનુમતિ આપનાર. હવે સાક્ષી તરીકે કેવી રીતે, એટલે કે માની લો આપણે આપણા ભક્તિ પ્રકૃતિના હિસાબે અલગ અલગ સંસર્ગમાં આવ્યા, ઈચ્છાઓ ને બધું કેળવ્યું, અને આપણે આ ભૌતિક દુનિયાને એટલે કે મટીરિયલ વર્લ્ડમાં ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે આપણે કંઈક ને કંઈક બધા કરતા રહ્યા. એમાં ભગવાનને શ્રી કૃષ્ણને કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે કે એ શું છે, બધું જોયા કરે છે. આપણે જે કરીએ ને બધું બધાના સાક્ષી તરીકે ત્યાં બેઠા છે આપણે. અને પછી અનુમતિ તરીકે ક્યારે જ્યારે આપણા મનમાં આપણું દિવ્ય જ્ઞાન મેળવવાની આપણા થોડી ઘણી એવી ઈચ્છા પ્રગટે અને એ ઈચ્છાને આપણે આગળ વધારીએ, જેમ આપણે કોઈક ને કોઈક ચીજ પ્રાપ્ત કરવાની ઈચ્છા વધારીએ છીએ અને એમાં કેવી રીતે આપણે પ્રવૃત્ત થઈએ, તો ભગવાન શ્રી કૃષ્ણ એમાં કાંઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે કે ઠીક છે, હું વિટનેસ તરીકે ખાલી બેઠો છું અને જોઈ રાખું છું. પણ હવે જ્યારે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની, આપણે આપણા જીવનના ધ્યેય ને બધું આપણે જાણવાની કોશિશ કરીએ, આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છે, એમનો સંબંધ શું છે, આપણું લક્ષ્ય શું છે, એ લક્ષ્યને કેવી રીતે પાર કરવું, આ બધું કરવાની જ્યારે આપણા અંદરમાં ઈચ્છા થાય છે ત્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી ચીજની અનુમતિ આપે છે, એટલે એની પરમિશન આપે છે આપણને. હવે આના સંદર્ભમાં આપણે બે દાખલા આપણે લેશું કે જે માની લો કે આપણે આપણા ઘરમાં નાનું બાળક હોય. હવે એ નાનું બાળક માની લો ચાલતા શીખી ગયું હોય, હવે નવું ચાલતા શીખ્યું એટલે આપણે માની લો ને આંગળી પકડીને આપણે ભલે પાપા પગલે ચાલતું હોય પણ આપણે એને સાથે પાર્કમાં ફરવા લઈ જઈએ. હવે એ જ્યારે બાળક નવું ચાલતા શીખવું છે અને ઘરની બહાર નીકળ્યું છે, એના માટે તો બધી ચીજ નવી છે. હવે માની લો એ પાર્કમાં ચાલે છે અને ક્યાંક કોઈક જગ્યાએ કોઈક ચીજ જોવે છે, એટલે હવે એ જોઈને એને પછી એને જોવાની ઈચ્છા થાય છે વધારે. એટલે કે શું, એ કે પપ્પા મમ્મી અહીંયા ઉભા રહ્યો, અને એ પોતે ચીજને નિહાળે. હવે એવી રીતે એક ચીજ જોઈ પછી પાછી બીજી ચીજ જોઈ, કોઈક અવાજ સાંભળો તો અવાજ સાંભળવા રહી ગયો, માની લો કોઈ વોટરફોલ કે એવું કઈ હોય તો એને જોવા રહી ગયો. હવે આપણે શું છે, જે મા બાપ તરીકે હોય એને તો આ બધી ચીજો જોયેલી હોય, બધી ચીજો જાણતા હોય અને બધી ચીજનું એ પ્રમાણે જ્ઞાન હોય. એટલે કે હવે એ જયારે એનું બાળક પણ આવી બધી નાની નાની ચીજો જોવા માટે ઉભા રહેવાનું કહે છે, ત્યારે શું મા બાપ બી લોકો ઉભા રહે છે અને એની આંગળી પકડીને એને દેખાડવા માંગે છે અથવા સંભળાવે છે, જે કરે છે બધું. એટલે કે શું, ત્યારે મા બાપ સાક્ષી તરીકે હોય. તો એવી જ રીતે જયારે આપણે આપણા ભૌતિક દુનિયાના બધી ચીજોમાં લાગેલા હોઈએ છીએ, ભગવાનને એનાથી કોઈ મતલબ નથી. જેમ એના મા બાપને પણ એ છોકરાની પણ સાથે છે, એટલે કે એને છોડીને તો નથી જઈ શકતા. એટલે કે એવી રીતે પોતે પણ સાક્ષી તરીકે ત્યારે ઉભા રહીએ છીએ. અને પછી હવે અનુમતિ ક્યારે આપે, એટલે કે જયારે માની લો હવે આવી રીતે આપણને ભગવાનને જાણવાની ઈચ્છા થાય ને બધું થાય ત્યારે આપણને પરમિશન આવે. તો જયારે માની લો બાળક આપણો મોટો થાય અને હવે આપણે સ્કૂલે જતો થઈ જાય, જ્ઞાન મેળવવાની કોશિશ કરતો હોય, બધું કરતો હોય, ત્યારે આપણે શું એને કરીએ, ચાલો બેટા હવે તને પરમિશન છે, તું હવે તને સ્કૂલમાં દાખલો કરાવું છું, તું સ્કૂલે જતો થા અને ત્યાં જઈને તું જ્ઞાન ને બધું મેળવતો થા. એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ વિશે આપણે જયારે બધું જાણવાની બધી ઈચ્છા કરીએ છીએ, કોશિશ કરીએ છીએ, ત્યારે પછી આપણને સાક્ષીમાંથી અનુમતિ તરીકે આવી જાય છે. એટલે કે એમનો રોલ પછી ત્યારે ચેન્જ થાય છે. હવે આના સંદર્ભમાં એક આપણે બીજો બી દાખલો લઈએ છીએ. માની લો ઘણા લોકોને પોતાનો પેટ હોય છે, એટલે કે કાંઈક ને કૂતરા કે બિલાડી એવા પાડેલા હોય. હવે એ કૂતરા બિલાડીને લઈને પણ એ લોકો જેને સાંજના વોક ઉપર જાય. હવે સાંજના વોક ઉપર જતા હોય ત્યારે કૂતરો કોઈ જગ્યાએ ઉભો હોય અને પાછું કઈ ગોળ ગોળ ફરે કે કંઈક આમ જોવે કરે ને બધું કરે, અને એના જે માલિક છે એને પણ બેલ્ટ હાથમાં રાખેલો હોય અને એની રીતે જોતા હોય.
તો એ પણ શું કરે, એને તો બધું ખબર જ હોય શું છે શું નહીં બધું, એટલે એ ત્યારે સાક્ષી તરીકે ઉભા હોય છે એવી રીતે. એટલે કે આવી જ રીતે પણ જયારે આપણે પણ આવી રીતે બધામાં પ્રવૃત્ત થયેલા હોય છે, ભગવાન એમાં કોઈ રસ નથી હોતો, કોઈ ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ ડેફિનેટલી આપણો સાથ અને સંગાથ નથી છોડતા અને એક સાક્ષી તરીકે આપણી અંદરમાં બેઠેલા છે અને બધું નિહાળે છે એવી રીતે. એટલે કે આમ આપણે સમજ્યા કે પરમાત્માનો આપણી અંદરમાં જે આપણે છે, હૃદયમાં જેમનો વાસ છે, એમનો રોલ શું છે. તો કે ભાઈ આ બધી ચીજોમાં જયારે આપણે પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે એક વિટનેસ તરીકે એમનો રોલ છે. અને પછી જયારે આપણે એમના વિશે જાણવાની કોશિશ કરીએ છીએ ત્યારે પોતે જ આપણને અનુભૂતિ આપે છે અથવા પરમિશન આપે છે. એટલે કે અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને છ ચીજ સમજાવી દીધી. એટલે કે હવે આપણે એક સમરી સ્લાઇડમાં જોઈએ જે અર્જુનના 6 પ્રશ્નો હતા કે ભાઈ પ્રકૃતિ શું છે. એટલે કે આ ભૌતિક પ્રકૃતિ, નેચર, એન્વાયરમેન્ટ, જેની અંદર ત્રિગુણી માયા ઓલરેડી વ્યાપક થયેલી છે અને એ ત્રિગુણી માયા સતોગુણ, રજોગુણ અને તમોગુણની બનેલી છે. પછી એ પ્રકૃતિના સંસર્ગમાં આવીને આપણે પુરુષ અથવા શરીર એ પ્રમાણે આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને પછી આપણે એને પ્રકૃતિને એન્જોય કરીએ છીએ. મળી જાય તો સુખ મળે છે, નથી મળતું તો દુઃખ થાય છે, રાગ દ્વેષ ને બધું બી ઉત્પન્ન થાય છે. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્ષેત્ર એટલે કે આ શરીર જે છે એ આપણું ક્ષેત્ર છે. અને ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરને જાણનારો કોણ, તો કે નિરક્ષર એટલે શરીરના અંદરમાં જે આત્માનો વાસ છે એ, અને એ બધાની ઉપરમાં જે પરમાત્મા બેઠો છે એ બધા શરીરોને જાણે છે, બધા પ્રકારના શરીર જાણે છે. અને એ શરીરના જે રિસ્પેક્ટિવ જ્ઞાતા છે, જે આત્મા જે છે એ પણ એમનો જ અંશ છે, એમને પણ એ જાણે છે. અને પછી આ બધી ચીજ જે જાણી જાય છે કે શરીર અલગ છે, આત્મા અલગ છે અને આત્મા ક્ષેત્રજ્ઞ શરીરનો જ્ઞાતા છે, એ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન છે. એટલે કે બેને અલગ અલગ સમજવાનું છે. અને આ બધાનું આપણે જયારે એનું લક્ષ્ય શું છે, તો કે ભાઈ પરમાત્માની પ્રાપ્તિ કરવાનું. એટલે કે આપણા જીવનનું જે લક્ષ્ય જે છે આ બધું જ્ઞાન મેળવવાનું, તો કે ભાઈ ભગવાનની પ્રાપ્તિ કરવા માટે આપણે આગળ વધીએ છીએ એવી રીતે. તો આપણા જીવનનું લક્ષ્ય છે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. કૃપાલી માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે વિકાર કૃષ્ણ. એટલે શું, મને ડિટેલમાં કહો ને. વિકાર એટલે કે આપણે શું છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 7 ચીજો જે વર્ણવી આપણને, સુખ, દુઃખ, ધૈર્ય, ઈર્ષા, ઈચ્છા, એ બધી ચીજ જયારે હવે જેવી રીતે આપણે શરીર રૂપી છીએ, હવે શરીર રૂપી આપણે જયારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ એટલે કે આપણને કંઈક ને કંઈક અલગ અલગ બધી ઈચ્છાઓ થાય છે. કેમ જે મેં આપણે 3 એક્ઝામ્પલ દીધા કે માની લો કોઈ જગ્યાએ આપણને જવાની ઈચ્છા થાય, કોઈકની પાસેથી સાંભળ્યું હોય તો, અથવા તો કોઈક વસ્તુ નવી નીકળી હોય, ગાડી કે મોબાઈલ કઈ હોય તો આપણને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય, અથવા તો કોઈ માણસ હોય, એ માણસ બહુ સુંદર દેખાતું હોય અથવા સારું હોય તો આપણે એનો સવાસ ભોગવવાની ઈચ્છા થાય, અથવા તો કોઈ જ્ઞાની માણસ હોય તેની પાસેથી આપણને જ્ઞાન મેળવવાની ઈચ્છા થાય. એટલે કે આવી રીતે ચીજ વસ્તુઓ, મનુષ્યો અને જગ્યા, એ 3ની અલગ અલગ ટાઈપની આપણની ઈચ્છાઓ બધી જાગે છે. આના સિવાય બીજી કોઈ તમે ગમે તે પ્રકારની ઈચ્છા કેળવજો એ આ 3ની અંદર જ સમાઈ જશે આપણે. તો આ રીતે જયારે આપણે ઈચ્છા કેળવીએ છીએ અને એ રીતે માની લે પછી આપણે એનું પ્લાનિંગ કરીએ છીએ, એટલે આપણે પ્રવૃત્ત થઈએ છીએ અને એ પ્રમાણે આપણે કર્મ કરીએ છીએ. માની લો જગ્યાએ જવું હોય તો આપણે ટિકિટ બુક કરાવીએ અને બધી જગ્યાએ ફરવા જઈએ અને સાઇટ સીઈંગ કરીએ અને બધું કરીએ. માણસને જેને આપણે મેળવવાની ઈચ્છા હોય તો આપણે એનો કોન્ટેક્ટ કરીએ, એમની પાસેથી કાં તો જ્ઞાન મેળવીએ અને એને આપણે સહવાસ કરવાની ઈચ્છા હોય તો આપણે એનો પ્રસ્તાવ મૂકીએ. એવી રીતે આપણે એમાં પ્રવૃત્ત થઈએ. અને કોઈ ચીજ વસ્તુ મેળવીએ તો એની કોસ્ટ જાણીએ, એના ફીચર જાણીએ, બેનિફિટ જાણીએ અને એનું આપણે બજેટ પ્રમાણે એને પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ. હવે માની લો આ બધી ચીજોમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા. પેલા આપણે ઈચ્છા કેળવી, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને ઈચ્છા કેળવીને આપણે એમાં પ્રવૃત્ત થયા આપણે, અને આપણે પછી અલગ અલગ કર્મો કર્યા. અને હવે એના ફળ સ્વરૂપે આપણને શું, માની લો એ ચીજ પ્રાપ્ત થાય અથવા ન પ્રાપ્ત થાય. આપણે જે માત્રામાં ચાહી હોય કદાચ એનાથી વધારે મળે, ઓછું મળે. આપણે જે પ્રમાણે ચાહી હોય કદાચ એ પ્રમાણે મળે, ન મળે. અથવા તો માની લો આપણે વધારે ચાહી હોય, ઓછી મળે. અથવા તો અમુક સમય મર્યાદા સુધીમાં ચાહી હોય કે ભાઈ આ સમય સુધીમાં મને મળી જાય તો સારું, પણ ક્યારેક સમય મર્યાદાની પાર બી મળે અને સમય મર્યાદા પહેલા બી મળે. એટલે કે આવી રીતે બધાના રિઝલ્ટ આવે અલગ અલગ. બધું એવું તો નથી કે આપણે જે પ્રમાણે ધાર્યું એ પ્રમાણે બધું થવાનું છે. આઉટકમ તો બધું અલગ અલગ થવાનો છે. તો હવે એના રિઝલ્ટ રૂપે એટલે કે ઇફેક્ટ રૂપે જયારે આ બધા આઉટકમ આપણી સામે આવે છે ત્યારે પછી શું છે, આપણને સુખ, દુઃખ, દ્વેષ, પછી ઈચ્છા, ધૈર્ય આ બધું થાય છે. એટલે કે માની લો આપણા ઈચ્છા પ્રમાણે મળી ગયું, બહુ સરસ અને આનંદ મળે છે, પણ એ ટેમ્પરરી હોય છે. અને નથી મળતું ત્યારે આપણા મનમાં બધો દ્વેષ જન્મે છે, ગુસ્સો આવે છે, દુઃખ થાય છે, આપણને આપણી લાગણી દુભાય છે. આવું બધા જે થાય છે એ સાથે સાથ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિકાર.
એટલે કે એમાં સુખ બી આવી ગયું, દુઃખ બી આવી ગયું, ઈચ્છા બી આવી ગઈ, આપણું ધૈર્ય બી આવી ગયું. કોઈ ચીજ મળવામાં આપણને બહુ મોડું થતું હોય તો આપણે કેવું પેશન્સ જાળવીએ છીએ અથવા તો કેવા ઉતાવળા છીએ, એ બધું બી આપણા વિકારની અંદર આવી ગયું. એમાં બધા ચીજના બે બાજુ હોય છે એવી રીતે. તો આ 7 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ વિકાર તરીકે બતાવેલું છે, જે આપણા શરીરની અંદર જ ઉદ્ભવે છે. હવે માની લો હજી આપણને ક્લિયર નો હજી માની લો આપણે ઓર ડિટેલમાં સમજવું હોય તો જેમ આપણે શરીર તરીકે આપણે શું જાણ્યું, ક્ષેત્ર તરીકે એગ્રીકલ્ચર ફિલ્ડ જાણ્યું. હવે માની લો એ એગ્રીકલ્ચર ફિલ્ડમાં આપણે કોઈ એક પર્ટિક્યુલર ચીજનો પાક કરવો હોય, એટલે કે શું આપણે એમાં બીજ વાવીએ, પછી એની આપણે સાર સંભાળ લઈએ, પાણી આપીએ, બધું કરીએ. પણ હવે એ બીજ જરૂરી તો નથી કે માની લો આપણે બધા ફૂલનો બગીચાનો બધા બીજ વાવ્યા હોય તો બધા બીજમાંથી ફૂલ નીકળે? ડેફિનેટલી નો નીકળે. કોઈક બીજમાં ફૂલ નીકળે, ફૂલમાં તો કોઈ બીજ થોડા અંકુરિત થાય પછી આગળ ગ્રોથ ન થાય, કોઈક બીજ તો જરાય અંકુરિત જ ન થાય. એટલે કે આવી રીતે પણ આપણે જે બધી ઈચ્છાઓ કેળવતા હોઈએ બધું આપણા પ્રમાણે આપણને રિઝલ્ટ ન મળે. એવી જ રીતે જેમ પ્રમાણે બીજ બી બધા બીજમાંથી ફૂલ ને પ્રમાણે ન નીકળે. એવી રીતે જ્યારે પછી આપણને નથી મળતું અથવા પ્રાપ્ત થાય છે તો એના રિએક્શનમાં આપણે કેવી પ્રતિક્રિયા કરીએ છીએ એ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ વિકાર તરીકે વર્ણવે છે. આઈ હોપ કે માતાજી ક્લિયર થયું હશે આપને. હા પ્રભુજી, થઈ ગયું છે ક્લિયર. તો હવે આપણે આગળ જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પછી હવે 24મા શ્લોકમાં કહે છે એ મનુષ્ય, એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધીમાં જે 6 ચીજ આપણને જ્ઞાન સમજાવી દીધી, જે અર્જુનના પ્રશ્ન હતા, એ 6 ચીજ સમજાવીને અહીંયા સમરાઈઝ કરે છે. એટલે કે 24મા શ્લોકમાં કહે છે એ મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે. એટલે કે આ બધાને આપણે દિવ્ય જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન છે આ બધું, તે નિશ્ચિત મુકામ પામે છે. નિશ્ચિત મુકામ ક્યું છે? તો કે ભાઈ આપણે ભગવાનની પ્રાપ્તિ કરવાની, એમના ધામમાં પહોંચવાનું. પછી કહે છે કે તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય, એટલે ઇરરિસ્પેક્ટિવ ઓફ ધ કરંટ સિચ્યુએશન, કરંટ પોઝિશન, કરંટ સર્કમસ્ટાન્સીસ, પણ જે માણસ આ રીતે સંપૂર્ણ તત્વજ્ઞાન મેળવી લે છે અને તો પછી એના ફળ સ્વરૂપે કહે છે કે તો અહીં પુનર્જન્મ થશે નહીં, એટલે કે મુક્તિ અથવા મોક્ષ મળી જાય છે. પણ હવે આ બધી ચીજ કેટલી પ્રેક્ટિકલ થાય છે એ બી પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. કે પછી હવે સૌથી પહેલા આપણને બતાવ્યા પહેલા કે છે કે ભાઈ આ જ્ઞાન કેવી રીતે મેળવવું, એટલે કે આ તત્વ જ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યું, ભૌતિક પ્રકૃતિ, જીવ અને બધાની આંતરક્રિયાનું જે બધાનું જ્ઞાન જે છે એ આપણે કેવી રીતે મેળવવું. તો પહેલા કે છે કે કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે. એટલે કે માની લો ધ્યાન કેવું કઈ ફોલો કરતા હોય તો એવી રીતે ભગવાનને પોતાની અંદર તપસ્યા અથવા એ રીતે સાધના કરીને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અન્ય કેટલાક જ્ઞાનોપર્જન દ્વારા, એટલે કે બધા શાસ્ત્રોમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા કર્મ જોવે છે. એટલે કે ડેફિનેટલી પોતે નિષ્કામ કર્મ કરતા હોય, એટલે કે અહીંયા જે ફોટા આપેલા છે માની લો આ આપણે શું છે ધ્યાન દ્વારા પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, આ જ્ઞાન મેળવીને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને આ જેમ કે આપણે કન્ટિન્યુઅસલી પોતાના નિષ્કામ કર્મમાં પ્રવૃત્ત છે અને એવી રીતે ધ્યેય એક જ છે બધાનો, પરમાત્માની પ્રાપ્તિ. એટલે કે આવી રીતે પરમાત્માની પ્રાપ્તિમાં એ લોકો પરોવાઈ જાય છે. એટલે કે કેવી રીતે જ્ઞાન મેળવવું પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એ બતાવે છે અહીંયા તત્વ. હજી આગળ બતાવે છે બીજી 2 પ્રક્રિયા, કે વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. ડેફિનેટલી આપણે બધા આ જ કેટેગરીમાં આવ્યા. આપણને પાસે બધું આધ્યાત્મિક જ્ઞાન છે નહીં, આપણી પાસે વેદો, પુરાણ, શાસ્ત્રો એ બધું આપણને કેવી રીતે ક્યાંથી મળે? એટલે એ બધું આપણને વાંચવા માટે સમય બી નથી અને એટલી સમજણ બી નથી. કદાચ એ ભાષામાં પણ કઈ રીતે લખાયેલી છે એ પણ આપણે સમજી ન શકતા હોઈએ, એટલે કે જાણકાર હોતા નથી. પણ એના સોલ્યુશન રૂપે શું છે, અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. પરમ પુરુષ એટલે કે પરમાત્માની એ લોકો વિશે જાણકારી મેળવે છે. કોની પાસેથી? કે જેને આ બધી ચીજોનું જ્ઞાન હોય છે. એવા લોકો પાસેથી પરમ પુરુષ વિશેનું જ્ઞાન મેળવે છે. એટલે કે સાંભળી, એટલે કે શ્રવણ એટલે કે સાંભળવાનું, એટલે કે કથા શ્રવણ કરવું કે આવા બધા કોઈ ક્લાસીસ હોય એ બધા ક્લાસીસ એટેન્ડ કરીને આ બધું જ્ઞાન મેળવવાની, જે પોતાને ભાષામાં સમજાતું હોય એ ભાષામાં આપણને જ્ઞાન પ્રદાન થાય અને એ જ્ઞાન આપણે મેળવવાની કોશિશ કરીએ, જ્ઞાન સમજવાની કોશિશ કરીએ તો પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મળે છે. અને આ રીતે આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા, એટલે કે કેવળ સાંભળીને જ હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. એટલે કે ફરીથી પાછું આ દુનિયામાં આવવું પડતું નથી. એટલે કે સાંભળવાની પ્રક્રિયા પણ છે ને બહુ અગત્યની પ્રક્રિયા છે.
કારણ કે આપણી પાસે કહીએ ને અત્યારે તો આ કહીએ બહુ લિમિટેડ સોર્સ છે આપણા બધા શાસ્ત્રોને સમજવાનું બધું, જેમ કે ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, એ બધું છે. હજી સુધી જે બધા આપણા વેદો ને બધા ઉપનિષદો જે છે એને બધાનું સીધી સરળ ભાષામાં આપણે સમજવા માટે ઘણા ઓછા અવેલેબિલિટી ઓપ્શન્સ છે. પણ જેને આવું બધું જ્ઞાન મેળવેલું હોય એમના પાસેથી આપણે સરસ રીતે સાંભળી શકીએ અને શાંતિથી એવી રીતે સાંભળીને પણ આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. અને એ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણને સમજાય એવી ભાષામાં આપણે સમજીને આપણે આપણા લક્ષ્ય તરફ આગળ વધી શકીએ છીએ, જેથી કરીને આપણને મુક્તિ અને મોક્ષ તરફ આપણે કહીએ કે આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફમાંથી આપણને છુટકારો મળી શકે છે, કારણ કે ફરીથી આ મૃત્યુ લોકમાં આવવું પડતું નથી. તો અહીંયા જે પ્રમાણે ઉદાહરણ છે, આપણે આ દેવહૂતિ માતા છે અને આ કપિલ મુનિ છે. દેવહૂતિ માતા કપિલ મુનિના જ પુત્ર હતા, પણ કપિલ મુનિ બહુ જ્ઞાની હતા અને દેવહૂતિ માતા ઓછું ભણેલા હતા અને ઓછું શાસ્ત્રનું જ્ઞાન હતા. પણ એમના જ્ઞાની પુત્ર પાસેથી બધું સંપૂર્ણ જ્ઞાન સાંભળે છે, સમજે છે અને એવી રીતે ભગવાનની પ્રાપ્તિમાં પરોવાઈ જાય છે અને મુક્તિને પ્રાપ્ત કરે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું સમજાવ્યા પછી હવે કહે છે કે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચર એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, જે કાંઈ પણ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે, એટલે કે આ ભૌતિક પ્રકૃતિમાં ઘણી બધી ચીજો આપણને દેખાય છે ને બધું, તે બધું કાર્ય ક્ષેત્ર અને તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. ક્ષેત્રજ્ઞ એટલે કે આપણે રહેલો અંદરમાં રહેલો આપણો આત્મા, અને કાર્ય ક્ષેત્ર એટલે કે જેમ જેમ આપણે ઈચ્છા કરીને બધામાં પ્રવૃત્ત થઈએ છીએ, એટલે કે આ બે ની જયારે સંયોગ થાય, એટલે કે બે ની આપણે કહીએ ને એકબીજાની પરસ્પર અનુમતિને થાય, ત્યારે જ છે ને કોઈ પણ આપણને આ બધી ચીજો જે આવિષ્કાર થાય છે અથવા સર્જન થાય છે એ બધું શક્ય છે અથવા પોસિબલ છે, અથવા જે કાંઈ પણ બધી ચીજો આપણને દેખાય છે આપણે એને એ રીતે આપણે એનો સંગાત મેળવી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે અહીંયા આપણને 27મા શ્લોકમાં કે બધાનો આપણે આ બે નું આપણે કોમ્બિનેશન થાય ત્યારે જ એ ચીજ આપણે સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરી શકીએ, વગરની તો ન કરી શકીએ. પછી હવે 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એટલે કે આ બધી ચીજ જેને જ્ઞાન મેળવી લીધેલું હોય, એટલે કે અહીંયા તત્વજ્ઞાનને પછી ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરીએ છીએ અને એના ઇફેક્ટ રૂપે, એટલે કે જેને આ તત્વજ્ઞાન મેળવી લીધેલું હોય એનો જીવન જીવવાનો દ્રષ્ટિકોણ કેવો હોય છે, એ કેવું જીવન જીવે છે, કેવી રીતે બધામાં એક જ આત્માનો વાસ જોવે છે, એ પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 28મા શ્લોકમાં સમજાવે છે. એટલે કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે. સર્વ શરીરો એટલે કે શું? બધા ટાઈપના જે શરીરો છે, નહીં કે મનુષ્ય શરીર, એટલે કે વાંદરા, કૂતરા, બિલાડા, પક્ષીઓ, જળચર પશુઓ, બધા મનુષ્યમાં બી કાળા, ગોરા, ઊંચા, નીચા, પૈસાદાર, ગરીબ એવો કોઈ ભેદ નથી જોતો. મનુષ્યમાં કોઈ ભેદ નહીં, પ્રાણીઓમાં કોઈ ભેદ નહીં, એ બધામાં એક જ ના દર્શન કરે છે. કોને? તો કે ભાઈ આત્માના આપણે, અને એ આત્મા છે પરમાત્માના અંશ તરીકે જોવે છે. અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહે, નશ્વર એટલે કે જ્યાં સુધી આત્મા નથી હોતો ત્યાં સુધી બેકાર જ છે, આપણે કોઈ શરીર આપણે કામ નથી કરતું. નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે. એટલે કે જે આ શરીરને ચલાવનાર જે છે, જે દિવ્ય શક્તિ છે, ભગવાનની જે પરાશક્તિ છે, જે આપણામાં નિરૂપણ થાય છે આત્માનો, એનો ક્યારેય નષ્ટ નથી થતો. એટલે કે શરીર નષ્ટ થાય છે પણ આત્મા ક્યારેય નષ્ટ થતો નથી. આપણે તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. સત્યને જોવું એટલે કે આપણે આત્માનું જ્ઞાન થયેલું, અને આવી રીતે જયારે જોતો હોય ત્યારે ડેફિનેટલી દિવ્ય જ્ઞાન અથવા તત્વજ્ઞાન પ્રાપ્ત કરેલું છે અને એવી રીતે જીવનશૈલી કરે છે. પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે 29મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે, એટલે કે બધા જીવોમાં એક જ આત્માનો વાસ જુએ છે, તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. શું કામે અધપતિત કરે? આજે કોઈ બીજા માણસ સાથે શું કામ એવું ખોટું વર્તન કરે, કે કોઈ પ્રાણીઓની બધા સાથે બી ખોટું વર્તન કરે? કારણ કે એ તો એક જ આત્માનો વાસ જોવે છે. જે આત્મા પોતાની અંદર છે એ જ આત્મા બીજા શરીરો બધામાં તમે જોઈ શકો છો. અહીંયા ફોટામાં અહીંયા પણ પરમાત્માનો અંશ છે, અહીંયા પણ પરમાત્માનો અંશ છે. પછી હાથી હોય કે ગમે તે હોય, પછી એવી રીતે ગાય હોય, કૂતરા બિલાડા હોય, ગમે તે હોય, કે કોઈ જ્ઞાની પુરુષ હોય, બધામાં તો એક જ આત્માનો અંશ છે આપણે. એટલે કે એવી રીતે ઈ આત્માનો અંશ શબ્દને કોઈ રીતે કોઈ બીજાને અધપતિ એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે આ બધું તત્વજ્ઞાન જયારે મેળવેલું હોય એના ફળ સ્વરૂપે એ પોતે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. હવે હજી ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને કહે છે 30મા શ્લોકમાં, અહીંયા એકદમ સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહી દે છે કે ભાઈ આત્મા કશું કરતો નથી અથવા કરાવતો નથી. જે બધું કરાવે છે કોણ કરાવે છે? તો કે ભૌતિક પ્રકૃતિ કરાવે છે. એટલે કે જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે, બરાબર,
આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટ છીએ. આપણે કહીએ ને ખાલી નિમિત્ત માત્ર છીએ. આપણે એનાથી આપણે પ્રેરિત થઈએ છીએ અને ક્યાંક ને કંઈક કારણ દ્વારા આપણે આ શરીરને આપણે એમાં પ્રવૃત્ત કરીએ છીએ. એટલે કે ડેફિનેટલી શરીર દ્વારા કરવામાં આવે છે, પણ એની પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ શું છે? તો કે ઈ અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. એટલે કે આવી રીતે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને આપણે આ શરીરને આપણે ઇન્વોલ્વ કરીએ છીએ અલગ અલગ કાર્ય માટે. તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી. તે જ ખરેખર સત્ય જુએ છે. કારણ કે આત્માનો રોલ શું છે એ બધામાં? જ્યારે આપણે પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે આપણે આ જ અધ્યાયમાં જાણ્યા આત્માનો રોલ શું હોય છે? સાક્ષી. સાક્ષી અને અનુમતિ આપનાર. બસ એ બેઝ તરીકે આપણે અંદર આત્મા રહેલો છે, પણ એ આપણને કોઈ કાર્ય કરવા પ્રેરિત નથી કરતો કે એ કાર્ય કરવાનું પાછળનું કારણ નથી હોતું આપણું, કે ભાઈ એના ફળ સ્વરૂપે આપણે એણે મને કીધું ને એટલે કર્યું. આપણે ઘણીવાર આને કહીએ ને કે મિસઇન્ટરપ્રિટેશન કરતા હોઈએ છીએ કે ભાઈ આપણે ભગવાને કર્યું ને એટલે મેં કર્યું, ભગવાને કરાવ્યું એટલે મેં કર્યું. પણ અહીંયા છે ને એકદમ સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કરે છે કે ભાઈ આત્મા કશું કરતો નથી. હવે આનાથી વધારે સરસ રીતે આપણને ક્લેરિટી ક્યાં જોવે કે જે કાંઈ પણ ચીજમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, શરીર દ્વારા પ્રવૃત્ત થઈએ છીએ, વાત બરાબર. આપણે ઇન્દ્રિયો બી એમાં પ્રવૃત્ત થાય છે, કર્મેન્દ્રિયો બી પ્રવૃત્ત થાય છે, જ્ઞાનેન્દ્રિય બી પ્રવૃત્ત થાય છે. પણ એ બધાની પાછળનો જે ડ્રાઇવિંગ ફોર્સ શું છે? તો કે પહેલા તો ઈચ્છા, અને એ ઈચ્છાનું પાછું ડ્રાઇવિંગ ફોર્સ શું છે? કારણ શું છે? એટલે કે કોઝ શું છે? તો કે ભૌતિક પ્રકૃતિ, જે ત્રિગુણી માયા છે. એના સંસર્ગમાં આવીને બધી ઈચ્છાઓ કેળવીએ છીએ અને પછી આ શરીરને આપણે પ્રવૃત્ત કરીએ છીએ. ને આત્મા ખાલી સાક્ષી તરીકે એ રીતે બેઠો હોય છે. એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ માની લો એક ગાડી ચાલતી હોય, ગાડીમાં આપણે ડ્રાઈવરની જેમ આપણે આ શરીરને આપણે ગાડી રૂપે લઈએ તો આપણે ડ્રાઈવરની સીટ તરીકે બેસીને આપણે ગાડી હંકાવીએ છીએ. પણ આપણી જે આત્મા જે છે આપણા હૃદયમાં બેઠેલો છે, એ તો જેમ બેક સીટમાં બેઠા હોય ને એવી રીતે ખાલી આ બધું જોવે છે, સાક્ષી અને અનુમતિ આપે છે. બસ એ કોઈ ચીજના કોઈ કારણ રૂપ પોતે નથી બેઠે બનાવેલા. એટલે કે આ બધી ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો પછી શું આપણે સારા કર્મ કરીએ, ખરાબ કર્મ કરીએ, એ બધાથી આપણે જેમ સુખ દુઃખ અને બધું ભોગવીએ છીએ, તો આત્મા પણ શું લિપ્ત થતી હશે? એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પછી કહે છે 33મા શ્લોકમાં, આકાશ જો કે સર્વવ્યાપી છે છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એટલે કે આપણે જેમ અત્યારે ગમે તેટલું આ બધું જોઈએ છે કે પોલ્યુશન આ તે બધું, એનાથી શું આકાશ આપણે મલિન થાય છે? ડેફિનેટલી નોટ. એટલે કે એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા, એટલે કે જેને આ બધું દિવ્ય જ્ઞાન મળી ગયું છે, શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એટલે કે માની લો આપણે કોઈ ખરાબ એવી રીતે શું કર્મોમાં પ્રવૃત્ત થતા હોય, ખરાબ ઈચ્છાઓ કેળવેલી હોય, તો એનાથી શું એની આત્મા મલિન થાય છે? ડેફિનેટલી નોટ. એની આત્મા જરાય મલિન નથી થતી. હોઈ શકે એ માણસને ત્યારે અધૂરું જ્ઞાન છે, પૂરતું જ્ઞાન નથી અથવા ખોટું જ્ઞાન છે, અને એ જ માણસને પછી માની લો જ્ઞાન પ્રવૃત્ત થઈ જાય અને એ જ માણસ પછી આપણે ઘણી વાર નથી જોતા કે આ માણસ તો આખો બદલાઈ ગયો, પેલા કેવો માણસ હતો અત્યારે કેવો માણસ છે. તો શું એની અંદર આખી આત્મા બદલાઈ ગઈ છે? આત્મા તો એની એ જ છે, પણ એના ગુણો બદલાઈ ગયા છે. ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને પેલા માની લો તમો ગુણમાં જીવતો હોય, હવે એ જ મનુષ્ય તમો ગુણમાંથી હોઈ શકે સતો ગુણમાં આવી ગયો હોય, અને સતો ગુણમાં આવીને એની પ્રક્રિયા અલગ હોય, વિચાર કરવાની દ્રષ્ટિકોણ અલગ હોય, મનસ્થિતિ અલગ હોય, અને એવી રીતે એવા કાર્યમાં પ્રવૃત્ત થતો હોય. પણ એની અંદર આત્મા તો એનો ઈ જ છે. એટલે કે ઈ જરાય લિપ્ત થતો નથી, એ મલિન બી નથી થતો, ભલે ગમે તેટલા ખરાબ કર્મો મનુષ્ય એના શરીર દ્વારા કરતો હોય તો પણ એ એનાથી અળગો રહે છે, અને ખાલી સાક્ષી અને અનુમતિ આપીને એનાથી અળગો થઈને પોતે અલગ રીતે રહે છે. આત્મા આપણી જે હૃદયની અંદર વાસ થયેલો છે, શરીર આપણે જે ક્ષેત્ર દ્વારા આપણે ગમે તે કર્મ કરીએ પણ એ ક્યારેય લિપ્ત થતો નથી અથવા મલિન થતો નથી. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી હવે 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, આપણે જાણીએ છીએ કે આખા બ્રહ્માંડને સૂર્ય ગ્રહની આપણને અજવાળું હોય તો જ આપણે જોઈ શકીએ છીએ, એના વગર આપણે જોઈ બી શકતા નથી. અને એ જયારે પ્રકાશિત કરે છે, એટલે એવી ઉપમા આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. એટલે ડેફિનેટલી જ્યાં સુધી આપણી અંદર એ આત્માનો વાસ છે, પરમાત્માનો એ પ્રમાણે વાસ છે, ત્યાં સુધી આપણું શરીર અલગ અલગ કાર્યની બધા ક્ષેત્રમાં પ્રવૃત્ત થાય છે. જ્યારે આત્મા નીકળી જશે, શરીર ઢગલો થઈને પડી જવાનું છે. અને જ્યાં સુધી આત્મા છે ત્યાં સુધી પ્રકાશિત કરે છે, અથવા શેનાથી, એટલે કે એનો મતલબ શું? તો કે ભાઈ આપણને જ્ઞાન આપે છે ઇનડાયરેક્ટલી.
જ્યારે આપણા આવા ગુણોમાં અથવા એવી રીતે સત્વગુણમાં આપણે પ્રવૃત્ત થવાની કોશિશ કરીએ ત્યારે આપણને અનુમતિ આપે છે અને એની અનુમતિથી જ આપણે સરસ રીતે જ્ઞાન ને બધું કેળવીએ છીએ અને આગળ વધીએ છીએ. પણ બાકી જો અધરવાઇઝ આપણે કરતા હોઈએ, આ આપણે ભૌતિક દુનિયા ઉપર વર્ચસ્વ મેળવવાની કોશિશ કરતા હોઈએ, એના સ્વામિત્વ બનાવવાની કોશિશ કરતા હોઈએ અથવા શરીર સુખ અને ઇન્દ્રિય સુખ માટે જેને ભોગવવાની કોશિશ કરતા હોઈએ, ત્યાં સુધી આત્મા પણ આપણને એ રીતે પ્રકાશિત નથી કરતો. એટલે કે આપણે અંધકારમય જીવન જીવીએ છીએ અને એ અંધકારમય જીવનના કારણે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બતાવ્યું, આગલી જન્મની આપણી કેવી ગતિ થાય છે, કેવી યોનિમાં જઈએ છીએ, એ બધું ડિટરમાઇન કરે છે. એટલે કે આ શ્લોક દ્વારા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બેનો જે ડિફરન્સ છે, એટલે કે જ્ઞાનમય જીવન કેવી રીતે જીવવું, સાત્વિક જીવન કેવી રીતે જીવવું અને એવી રીતે અજ્ઞાનમય અથવા તો અંધકારમય અથવા તો તમોગુણી વાળું જીવન જીવીએ તો એવી રીતે કેવી આપણી ગતિ થાય છે, એ પણ આપણને આ અધ્યાયમાંથી ક્લિયર થાય છે. તો આ રીતે આપણો અહીંયા 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. છેલ્લા શ્લોકમાં આપણે જોઈ લઈએ 35મા શ્લોકમાં, એટલે કે જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતા વચ્ચેનો ભેદને જુએ છે, એટલે કે સંપૂર્ણ રીતે આ સાચી ચીજ એને સમજાઈ જાય છે કે શું કહી તો કે શરીર અલગ છે અને શરીરનો જ્ઞાતા અલગ છે અને એ બે વચ્ચેનો ડિફરન્સ સમજી શકે છે. અને ત્રીજી ચીજ કઈ તો કે ભૌતિક પ્રકૃતિ, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. હવે કેવી રીતે આપણે આ પ્રકૃતિના વર્ચસ્વ હેઠળ આવી જઈએ છીએ, એના નિયંત્રણ હેઠળ આવીએ છીએ અને એના પ્રભાવ હેઠળ આવીને અલગ અલગ ઈચ્છાઓને કેળવીએ છીએ કે જેથી કરીને અલગ અલગ વિકારો આપણી અંદર ઉત્પન્ન થાય છે, તો હવે એમાંથી બહાર કેવી રીતે નીકળવું? તો આ શ્લોક દ્વારા જ આપણે પછી અર્જુનનો પ્રશ્ન થશે અને એ પછી ભગવાન શ્રી કૃષ્ણ જે 14મો અધ્યાય જે છે ગુણત્રય વિભાગ્યો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રિગુણી માયામાંથી આપણને બહાર નીકળવાનો રસ્તો બી બતાવે છે અને એ રીતે આપણે આપણા પરમ ધ્યેયની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અને એ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણોને સરસ રીતે વર્ણવે છે. એના પ્રભાવમાં જે મનુષ્ય જીવન જીવે છે, કેવું જીવન જીવે છે, એની મનસ્થિતિ કેવી હોય છે, એની વિચારધારણા કેવી હોય છે, એના કામ કરવાની શૈલી કેવી હોય છે, કેવા કર્મોમાં એ પ્રવૃત્ત થાય છે, એ બધું ચીજ વર્ણવે છે. અને અંતમાં એ બી વર્ણવે છે કે એના ફળ સ્વરૂપે એ આગલી ગતિ કેવી રીતે પ્રાપ્ત કરે છે. અને લાસ્ટમાં જઈને પછી ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રિગુણી માયામાંથી આપણે કેવી રીતે નીકળવું એનું સોલ્યુશન બી આપણને આગલા અધ્યાયમાં આપે છે. 14મા અધ્યાયમાં જે ગુણત્રય વિભાગ યુગ છે, જે આપણે કાલે લેશું, એમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ રીતે આપણને સમજાવે છે. કારણ કે આ ત્રિગુણી માયાના સકંજામાંથી નીકળવું એ જ આપણે કહીએ ને સૌથી મોટી આપણે કહીએ કે ઘણી મોટી આપણી સફળતા કહીએ. કારણ કે એ એક સફળતામાંથી આપણે પાર કરીએ ને તો જ આપણે સરસ રીતે ભગવાનની ભક્તિમાં ને બધામાં આપણે પરોવાઈ શકીએ છીએ. અને એ આપણા બાધારૂપ પછી આપણે બનતી નથી ત્રિગુણી માયા, અને એવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત બી કરી શકીએ છીએ. આ રીતે આપણો અહીંયા 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. તો આના સંદર્ભમાં જો પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. ટાઈમ છે આપણી પાસે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ નીલે પ્રભુજી. પ્રભુજી, આપણે આદ્યમાં જોયું કે મન જે છે તેને ઇન્દ્રિયોની કેટેગરીમાં નાખ્યું છે, પણ મન તો એકચ્યુઅલી પ્રભુજી આપણા ત્રિગુણી માયાના એમાં તમારું એક